ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ શ્રાવણ મહિના માટે ફરાળી પિઝાની રેસીપી બનાવવાના છીએ। આ પિઝા ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે અને સાથે બહુ જ ટેસ્ટી બને છે, જે નાના મોટા સૌને ભાવે છે। તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને મળતું રહે। તો ફરાળી પિઝામાં સૌથી પહેલાં આપણે પિઝાનો બેઝ બનાવવાનો છે, એટલે કે આપણે રાજગરાના લોટની ભાખરી બનાવવાના છીએ। તો અહીંયા મેં 1/4 કપ જેટલો રાજગરાનો લોટ લીધેલો છે અને એક અડધું બટેકું લીધું છે અને એનો પણ અડધો ભાગ કરી લીધેલો છે અને આ રીતે તેને કોઈ ખમણીની મદદથી છીણી લેવાનું છે। આ બટેકું બાફેલું છે અને છીણીને નાખવાનું છે, તેનાથી તેના જે કટકા છે એ લોટમાં નહીં રહે અને એકદમ સારી રીતે તે લોટમાં મિક્સ થઈ જશે। અને ત્યારબાદ અહીંયા ચપટીક જેટલું મીઠું એડ કરવાનું છે। બાફેલું બટેકું કમ્પલસરી નાખવાનું છે, તેનાથી તમારી જે ભાખરી છે એકદમ સોફ્ટ બનશે। અને હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે લોટમાં ચોળી અને મિક્સ કરી લેવાની છે અને તેમાં 1 ચમચી જેટલું આપણે મોણ એડ કરી દઈશું। મોણને વધારે નથી નાખવાનું, ફક્ત એક નાની ચમચી જ એડ કરવાની છે, કારણ કે બટેકું છે એટલે ઓલમોસ્ટ આપણી ભાખરી સરસ મજાની સોફ્ટ અને પોચી થઈ જશે, વધારે તેલ એડ કરવાની જરૂર નથી। આ બધી જ વસ્તુઓ સારી રીતે એકબીજા સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેનો મીડિયમ કઠણ એવો લોટ બાંધવાનો છે। તો અહીંયા મારે ફક્ત એક જ ભાખરીનો મેં લોટ લીધેલો છે, એટલે 3 થી 4 ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી। તમે લોટ બાંધો તો કદાચ થોડું લોટ પ્રમાણે વધારે કે ઓછા પાણીની જરૂર પડી શકે છે। તો હવે આપણે તેનો એક મીડિયમ કઠણ એવો લોટ બાંધી લઈશું। ભાખરીનો લોટ છે માટે બહુ ઢીલો નથી બાંધવાનો, થોડો કઠણ રાખવાનો છે, જેથી આપણી જે ભાખરી છે એકદમ સોફ્ટ બનશે, પરંતુ થોડી ક્રિસ્પી એટલે કે કડક બનશે। જો લોટ વધારે ઢીલો થઈ જશે તો એ ભાખરી સારી નહીં બને, માટે અહીંયા આ રીતનો થોડો મીડિયમ કઠણ એવો લોટ બાંધવાનો છે અને ત્યારબાદ તેને વણી અને હવે આપણે ચડવી લઈશું। તો ભાખરીને ચેડવા માટે મેં અહીંયા જે માટીની તાવડી આવે છે તેનો ઉપયોગ કરેલો છે, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે લોઢી કે નોનસ્ટિક પેનમાં પણ આ ભાખરીને ચેડવી શકો છો। અને ભાખરી વણતી વખતે રાજગરાનો જે લોટ છે બહુ ચીકણો હોય તો આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકનું કાગળ રાખી ઉપર નીચે અને ત્યારબાદ તમે વણશો તો તમારી જે ભાખરી છે ઇઝીલી અને ફટાફટ વણાઈ જશે। તો હવે આપણી જે તાવડી છે એ પણ સારી રીતે ગરમ થઈ ગઈ છે અને આપણી ભાખરી છે એ પણ વણાઈ ગઈ છે। આ રીતની મીડિયમ થીક એવી ભાખરી વણવાની છે। તો હવે આપણે તેને ચેડવી લઈશું। તો ચેડવામાં પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે તેને બંને બાજુએ ચેડવી નથી લેવાની, પરંતુ એક સાઈડ તેને અધકચરી ચેડવવાની છે, કારણ કે પિઝા બનાવતી વખતે ફરીથી આપણે તેને નોનસ્ટિક પેન પર થોડી વાર માટે રાખવાની છે। તો જો અત્યારે બંને સાઈડથી ચેડવી લેશું તો એક સાઈડ બળી જશે, માટે એક સાઈડ આખી ચેડવી લેવાની અને બીજી સાઈડ આ રીતે થોડી અધકચરી ચેડવવાની છે। તો ફરીથી આપણે ટર્ન કરી અને બીજી સાઈડ પૂરેપૂરી ચેડવી લેશું અને આ જે ઉપરની સાઈડ દેખાય છે ત્યાં આટલી જ ચેડવશું, મીન્સ કે અધકચરી ચેડવશું, કારણ કે ફરીથી હજી એ નોનસ્ટિકમાં ચેડવાશે। તો અહીંયા હવે આપણી જે ભાખરી છે એ એક સાઈડથી સરસ મજાની શેકાઈ ગઈ છે, તો તેને નીચે ઉતારી લેશું અને ગેસને બંધ કરી દઈશું। તો હવે આપણે પિઝાની તૈયારી કરી લઈએ। તો એના માટે મેં અહીંયા કેપ્સિકમ, ટમેટા, કોથમીર અને છીણેલા ગાજર લીધેલા છે। ગાજરને તમારે જો સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો। અને સાથે જ અહીંયા મેં સોસ લીધેલો છે। આ સોસ ઓનિયન અને ગાર્લિક વગરનો છે। બજારમાં જે તૈયાર પેકેટ આવે છે એમાં ઓનિયન ગાર્લિકનો પાવડર હોય છે, પરંતુ બજારમાં ઓનિયન ગાર્લિક વગરનો પણ સોસ મળી રહે છે। અને સાથે જ અહીંયા થોડા ચીલી ફ્લેક્સ અને ઓર્ગેનો છે। જો તમે ન જમતા હોય ફરાળમાં તો તમે સ્કીપ પણ કરી શકો છો। અને 2 ક્યુબ ચીઝના લીધેલા છે। તો હવે આપણે ભાખરીને રાખી દઈશું અને જે સાઈડ પૂરેપૂરી ચેડવેલી છે તે સાઈડ ઉપર રાખવાની છે અને અધકચરી ચેડવેલી છે તેને નીચે રાખવાની છે, આ રીતે। તો હવે આપણે તેના ઉપર સૌથી પહેલાં 2 ચમચી જેટલો ટોમેટો સોસ લગાવી દેવાનો છે। સોસ સારી રીતે પથરાઈ જાય એટલે આપણે તેમાં શાકભાજીને સ્પ્રેડ કરી દઈશું। તો એના માટે અહીંયા સૌથી પહેલાં આપણે કેપ્સિકમને સ્પ્રેડ કરી દઈશું, ત્યારબાદ ટોમેટો અને છેલ્લે ગાજર અને કોથમીરને સ્પ્રેડ કરી દેવાના છે। બધા જ શાકભાજી આ રીતે લગાવાઈ જાય એટલે આપણે તેના ઉપર ચીઝ ભભરાવી દેવાનું છે। ચીઝને સ્પ્રેડ કરતાં પહેલાં તેના પર થોડું મીઠું ભભરાવી દેજો, કારણ કે શાકભાજી મોળા હોય તો એનો ટેસ્ટ સારો આવે। અને ત્યારબાદ આ રીતે આપણે ચીઝને સ્પ્રેડ કરી લેવાનું છે। ચીઝને આખા પિઝામાં કવર થાય એ રીતે સ્પ્રેડ કરવાનું છે અને થોડું વધારે પ્રમાણમાં લેશો તો તમારા જે પિઝાનો ટેસ્ટ છે એકદમ બાર જેવો જ આવશે।
અને ચીઝ એડ થઈ જાય એટલે આપણે છેલ્લે ચીલી ફ્લેક્સ અને ઓરેગેનોને સ્પ્રિંકલ કરી દેવાનું છે. તો આપણો જે આ પીઝાનો બેઝ છે એ રેડી થઈ ગયો છે. તો હવે આપણે પીઝાને નોનસ્ટિક પેન પર રાખી દેવાના છે. તો એના માટે મેં અહીંયા નોનસ્ટિક પેનને ગેસ ઉપર રાખી દીધેલી છે અને તેના ઉપર 2 થી 4 ટીપા ઘી અથવા તો બટર લગાવી દેવાનું અને આ રીતે ફેલાવી અને આપણો જે પીઝાનો બેઝ તૈયાર કરેલો છે તેને આ રીતે રાખી દેવાનો અને ત્યારબાદ તેના ઉપર આ રીતે કોઈ ઢાંકણ અથવા તો આ રીતનું બુઝારો લઈ અને તેને કવર કરી દેવાનું અને 4 થી 5 મિનિટ બાદ આપણી જે ભાખરી છે એ નીચેની સાઈડથી પણ સરસ મજાની ક્રિસ્પી થઈ જશે. તો આપણે વચમાં તેને ચેક કરી લેવાની છે. તો આપણે તેને ખોલી અને એક વખત ચેક કરી લઈશું. જો નીચેથી આપણી એ ચડી જાય ભાખરી તો આપણે પીઝાને લઈ લેવાનું છે. તો અહીંયા નીચેની સાઈડ તમારે ચેક કરતું રહેવાનું. હજુ થોડી કાચી લાગે છે તો ફરીથી આપણે ઢાંકી અને હજી એકાદ મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણો જે પીઝા છે એ સરસ મજાનો રેડી થઈ ગયો છે. નીચેથી પણ ભાખરી જે છે એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ઘણી બધી વખત બપોરે આપણે શાકને ભાખરી બનાવી હોય ફરાળી તો ભાખરી એકાદ 2 ભાખરી વધી જતી હોય છે. તો સાંજના નાસ્તા માટે તમે આ રીતનો ઝટપટ નાસ્તો બનાવી શકો છો. તો આ શ્રાવણ મહિનામાં ફરાળી વાનગીને જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો જેથી જે પણ નવી રેસિપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.